હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ક્વીન ઓફ ધ કિચન ચેનલમાં. આજે હું તમારી સાથે બાળકોના ખૂબ જ ફેવરેટ ચીઝ બોલ્સની રેસીપી શેર કરીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, એકદમ કેફ સ્ટાઇલ ચીઝ બોલ્સ બનાવવાના શરૂ કરીએ. સૌ પ્રથમ મિક્સિંગ બાઉલમાં મીડિયમ સાઇઝના 4 બાફેલા બટેટાને ખમણીની મદદથી છીણી લઈએ. યાદ રહે, બાફેલા બટેટા એકદમ ઠંડા થઈ ગયા હોવા જોઈએ. હવે તેની ઉપર 3 લસણની કણીને છીણી લઈએ. હવે તેમાં 2 ચીઝ ક્યુબ્સને છીણી લઈએ. હવે તેમાં 2 ટેબલસ્પૂન કેપ્સિકમના નાના ટુકડાને એડ કરીએ. 2 ટેબલસ્પૂન સમારેલા કાંદાને એડ કરીએ. હવે 2 ટેબલસ્પૂન બાફેલી અમેરિકન મકાઈને એડ કરીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીએ. 1 ચમચી પિઝા ઓરેગાનો એડ કરીએ અને 1/2 ચમચી ચીલી ફ્લેક્સને એડ કરીએ. હવે 1/2 ચમચી મરી પાવડરને એડ કરીએ. મેં અહીં અમૂલ મોઝરેલા ચીઝ લીધેલું છે. હવે આપણે 3/4 કપ મોઝરેલા ચીઝને એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. કેફવાળા મોસ્ટલી આ ચીઝનો ઉપયોગ કરે છે. મોઝરેલા ચીઝ ફ્રીઝમાં રાખેલું એકદમ કડક હોવું જોઈએ. મિક્સ કર્યા પછી તેના નાના નાના બોલ્સ રેડી કરી લઈએ. આ રીતે હાથની મદદથી સારી રીતે બોલ્સને રેડી કરવા. બધા બોલ્સ રેડી થઈ ગયા છે. હવે તેને આપણે કોટિંગ કરી લઈએ. કોટિંગ કરવા માટે 1/2 કપ મેંદો અને 1/2 કપ કોર્નફ્લોર લઈએ. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. હવે થોડું પાણી એડ કરીને કોટિંગ માટેનું બેટર બનાવી લઈએ. આ રીતનું બેટર રેડી કરીએ. એકદમ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. હવે 1 બાઉલમાં થોડા બ્રેડ ક્રમ્સ લઈએ. તૈયાર કરેલા બોલ્સને આપણે બ્રેડ ક્રમ્સમાં કોટ કરીએ. બ્રેડ ક્રમ્સને તમે આસાનીથી ઘરે પણ બનાવી શકો છો. બ્રેડને મિક્સરમાં પીસી અને તેને એકદમ સૂકવી લઈએ. પંખા નીચે સૂકવી શકો છો અથવા કોઈ પણ કડાઈમાં સ્લો ફ્લેમ પર શેકી શકો છો. બ્રેડ ક્રમ્સમાં કોટિંગ કર્યા પછી હવે આપણે તૈયાર કરેલા બેટરમાં ચીઝ બોલ્સને એડ કરીએ. બેટરમાં કોટિંગ કર્યા પછી હવે ફરી એક વખત બ્રેડ ક્રમ્સમાં કોટ કરી લઈએ. ચીઝ પીગળીને બહાર ના નીકળી જાય એ માટે 2 વાર આ રીતે કોટિંગ કરવું. આ રીતે બધા બોલ્સને રેડી કરી લઈએ. યાદ રહે, કોટિંગ કરતી વખતે બોલ્સને બ્રેડ ક્રમ્સમાં બરાબર કોટ કરવા. બોલ્સ બરાબર કોટિંગ થઈ ગયા છે. હવે આપણે તેને 10-15 મિનિટ માટે ફ્રીઝમાં રાખી દઈએ. બોલ્સને તળવા માટે તેલ મૂકીએ. તેલ ગરમ થાય એટલે તેને યાદ રહે કે હાઈ ફ્લેમ ઉપર જ બોલ્સને તળવાના છે. સ્લો ફ્લેમ પર તળવાથી ચીઝ ઓગળીને બહાર આવી શકવાની શક્યતા રહે છે અને તેમાં તેલ પણ વધુ રહી જાય છે. બોલ્સ
મોલ્સ ની સ્કિન ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને નીકાળી લઈએ. તો એકદમ કેફ સ્ટાઇલ આપણા ચીઝ બોલ્સ રેડી થઈ ગયા છે. તો તેને સર્વિંગ પ્લેટ માં સર્વ કરી લઈએ. તો જોઈ શકો છો એકદમ સુંદર કેફ સ્ટાઇલ લુક આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસિપી ગમી હોય તો આ ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ જરૂર કરજો. પાસે આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.